स्टैंडर्ड 8 सब्जेक्ट इंग्लिश। गुड मॉर्निंग स्टूडेंट्स। स्टैंडर्ड 8 में इंग्लिश में आपणे यूनिट 3 चाले छे अने यूनिट 3 नी आजे आपणे एक्टिविटी 4 समझीशुं। एक्टिविटी 4 ए वर्क इन पेर्स, जोड़ी में काम करो। रीड एंड अंडरस्टैंड द डायलॉग, वाँचो अने समझो आ संवाद। आई नेक द डायलॉग इन द क्लास, एटले के वर्ग में तमारे आ प्रवृत्ति तरीके एटले के आनी एक्टिंग करवानी छे, संवाद रजू करवानो छे। फॉर्म अनधर डायलॉग्स विथ द हेल्प ऑफ वर्ड्स गीवन इन द ब्रेकेट, अने जे आ शब्दों छे ए शब्दोंनी जग्या पर बीजा शब्दों उपयोग तमे अहींया काउंसमां आप्या छे तेनो उपयोग करीने पण तमे बीजा विद्यार्थीओ आ संवाद बनावी शको छो अने क्लास समक्ष रजू करी शको छो। तो स्टार्ट करिए, फक्त समझवाना छे। पहेलो संवाद छे रश्मि अने રાધાબેનનો, તો સ્ટાર્ટ કરીએ। રશ્મિ સેઝ ગુડ આફ્ટરનૂન આંટી, રશ્મિ કહે છે આંટી ગુડ આફ્ટરનૂન, ગુડ આફ્ટરનૂન એ બપોરનું શુભેચ્છા પાઠવા માટે આપણે વાપરે છે આ શબ્દને। રાધાબેન સેઝ ગુડ આફ્ટરનૂન, વેર આર યુ ગોઈંગ, રાધાબેન કહે છે ગુડ આફ્ટરનૂન, ક્યાં જાય છે તું। રશ્મિ સેઝ આઈ એમ ગોઈંગ ટુ ધ માર્કેટ, રશ્મિ કહે છે કે હું બજાર જાઉં છું। રાધાબેન સેઝ વિલ યુ બ્રિંગ સમ સુગર ફોર મી, રાધાબેન કહે છે શું તું મારી માટે થોડીક ખાંડ લેતી આવીશ। રશ્મિ સેઝ વાય નોટ, હાઉ મચ આંટી, રશ્મિ કહે છે કેમ નહીં, કેટલી આંટી। રાધાબેન સેઝ 2 કિલોગ્રામ્સ પ્લીઝ, રાધાબેન કહે છે 2 કિલોગ્રામ પ્લીઝ। રશ્મિ સેઝ શ્યોર સી યુ, એટલે રશ્મિ કહે છે ચોક્કસ મળીએ। જુઓ હવે અહીંયા તમને 8મા ધોરણમાં હાઉ મેની અને હાઉ મચ એ ગ્રામરનો ટોપિક આવશે, જેમાં તમે એમ તો 5મા ધોરણથી હાઉ મેની અને હાઉ મચ ગ્રામરમાં શીખો છો કે હાઉ મેની શબ્દ ગણી શકાય તેવી વસ્તુઓ હોય તેના માટે આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવા માટે હાઉ મેનીનો ઉપયોગ કરીએ છીએ। અહીંયા સુગર છે, સુગર એ દ્રવ્યવાચક શબ્દો છે, એટલે કે દ્રવ્યવાચક વસ્તુ છે, એટલે તે ગણી ન શકાય, તેના માટે અહીંયા રશ્મિએ હાઉ મચ વડે પ્રશ્ન પૂછ્યો છે અને તે ગણી નથી શકાતી, કાઉન્ટિંગ નથી થતી, એટલે સમ લિટલ તેવા શબ્દો તેના માટે આપણે યુઝ કરીશું। અને તમે આ સુગરની જગ્યા પર મિલ્ક, સ્વીટ, ટી, વેજીટેબલ્સ, ઘી, વીટ, એટલે કે આ બધા જે શબ્દો છે એ દ્રવ્યવાચક શબ્દો છે કે જે ગણી શકાતા નથી, અને તેથી તમે આના માટે પ્રશ્ન હાઉ મચ વડે પ્રશ્ન પૂછશો। તો આ થયો તમારો પહેલો સંવાદ, હવે આગળનો સંવાદ જોઈશું આપણે। આગળનો જે સંવાદ છે સેકન્ડ ડાયલોગ અજય અને વિજય વચ્ચેનો છે, તો ચાલો સ્ટાર્ટ કરીએ। અજય સેઝ હાય વિજય, રેડી ફોર ધ ઇટિંગ કોમ્પિટિશન, અજય કહે છે હાય વિજય, તું સ્પર્ધામાં ખાવા માટે તૈયાર છે। વિજય સેઝ યસ રેડી, વિજય કહે છે હા તૈયાર છું। અજય સેઝ વોટ વિલ યુ ઈટ, અજય કહે છે તું શું ખાઈશ। જો વિલ એ ભવિષ્ય કાળમાં વપરાતો સહાયકારક શબ્દ છે, એટલે હજુ ખાશે ખાધું નથી। વિજય સેઝ આઈ વિલ ઈટ લડ્ડુઝ, વિજય કહે છે કે હું લાડવા ખાઈશ। અજય સેઝ હાઉ મેની લડ્ડુઝ કેન યુ ઈટ, અજય કહે છે તું કેટલા લાડવા ખાઈશ। જુઓ અહીંયા લાડવા બનાવેલા તૈયાર હોય છે અને લાડવા ગણી શકાય છે, એક લાડવા, એક લાડુ, બે લાડુ, ત્રણ લાડુ, એટલે અહીંયા હાઉ મેનીનો ઉપયોગ થયો છે। હાઉ મેની લડ્ડુઝ કેન યુ ઈટ, તું કેટલા લાડવા ખાઈ શકીશ। વિજય સેઝ 5, વિજય કહે છે 5। અજય સેઝ આઈ કાન્ટ બિલીવ, આર યુ શ્યોર, અજય કહે છે મારા માનવામાં આવતું નથી, તું ચોક્કસ છે। વિજય સેઝ યસ આઈ એમ કોન્ફિડન્ટ, વિજય કહે છે હા હું ચોક્કસ છું। ચલો હવે આપણે જોઈએ કે તમે લાડવાની જગ્યા પર બીજી એવી કઈ ખાવાની વસ્તુઓ હોય કે જે હાઉ મેની વડે તમે પ્રશ્ન બનાવી શકો। તો વિદ્યાર્થીઓ જેમ કે રોટી એટલે ચપાટીસ, રોટલી, પછી ગુલાબજાંબુ પણ ગણી શકાય, પીઝા તે પણ ગણી શકાય, મેંગો કેરીઓ પણ ગણી શકાય, બનાના કેળા પણ ગણી શકાય, એટલે જ્યારે પણ ખાવાની આવી ચીજો આવે કે જે ગણી શકાય તેવી હોય તો તેના માટે આપણે હાઉ મેની વડે પ્રશ્ન પૂછીશું। હવે આગળ છે બી લિસન એન્ડ અન્ડરસ્ટેન્ડ ધ ડાયલોગ્સ, સાંભળો અને સમજો આ સંવાદ। ફોર્મ ન્યૂ ડાયલોગ
विथ द हेल्प ऑफ वर्ड्स गीवन इन ध ब्रेकेट। अने नवा संवाद बनावा माटे तमे नीचे आपेला शब्दों उपयोग कर सको छो। जुओ संवाद छे पहेलो इन अ गार्मेंट शॉप एटले के कपड़ानी दुकान में छे। एमा रुचिर अने मालाबेन वच्चेनो संवाद छे। समझिए रुचिर सेज मम्मी लुक वोट एन एरेन्जमेंट। रुचिर कहे छे मम्मी जो केटली सरस व्यवस्था छे। मालाबेन सेज येस डियर विच टी शर्ट डू यू लाइक। એટલે માલાબેન કહે છે હા વાલા તું કઈ તને કઈ ટી શર્ટ ગમે છે। રુચિર સેઝ ધ બ્લેક વન। રુચિર કહે છે કાળી। માલાબેન સેઝ વાય। માલાબેન કહે છે કેમ। રુચિર સેઝ ઇટ્સ અ પરફેક્ટ મેચ ફોર માય જીન્સ। રુચિર કહે છે તે મારા જીન્સ જોડે બરાબર મેચ થાય છે। માલાબેન સેઝ નાઇસ ચોઈસ। માલાબેન કહે છે તારી ચોઈસ સરસ છે સુંદર છે પસંદગી। ચોઈસ એટલે પસંદગી। રુચિર સેઝ થેન્ક યુ। રુચિર કહે છે આભાર। જુઓ અહીંયા તમે વીચ ટી શર્ટની જગ્યા પર વીચ જીન્સ વીચ શર્ટ વીચ સલવાર કમીઝ વીચ પંજાબી ડ્રેસ તેવા શબ્દોનો ઉપયોગ કરીને તમે આ સંવાદને ફરીથી તમારા ઘરે હમણાં રજૂ કરી શકો છો તમારા મોટા ભાઈ બહેનની મદદથી। આગળનો જોઈએ સંવાદ ઇન અ પ્રોવિઝન શોપ એટલે કે કરિયાણાની દુકાન। આશા અને શોપકીપર એટલે કે દુકાનદાર અને આશા વચ્ચેનો આ સંવાદ છે। સ્ટાર્ટ કરીએ। આશા સેઝ એક્સક્યુઝ મી। આશા કહે છે માફ કરશો। શોપકીપર સેઝ યસ લિટલ પ્રીટી ડોલ વોટ કેન આઈ ડૂ ફોર યુ। દુકાનદાર કહે છે હા નાની ઢીંગલી હું તારા માટે શું કરી શકું છું। આશા સેઝ માય મધર વોન્ટ્સ રેડ બટન્સ ફોર માય ડ્રેસ। આશા કહે છે મારી મમ્મીને મારા ડ્રેસ માટે લાલ બટન જોઈએ છે। શોપકીપર સેઝ હાઉ મેની બટન્સ ડઝ યોર મધર વોન્ટ। દુકાનદાર કહે છે તારી મમ્મીને કેટલા બટનની જરૂર છે। આશા સેઝ સી વોન્ટ્સ વન ડઝન। આશા કહે છે તેણીને એક ડઝન બટનની જરૂર છે। એક ડઝન એટલે 12। શોપકીપર સેઝ હિયર યુ આર। દુકાનદાર કહે છે આ રહ્યા। આશા સેઝ થેન્ક યુ। આશા કહે છે તમારો આભાર। તો એવી જ રીતે અહીંયા તમે બીજી વસ્તુ એટલે કે હાઉ મેની બટન્સ છે એની જગ્યા પર માર્કેટમાં મળતી બીજી વસ્તુઓનો જે માર્કેટમાં એટલે કે આપણે જે પ્રોવિઝન શોપ એટલે કે કરિયાણાની દુકાનમાં તમે જે વસ્તુઓ મળે છે તે બીજી વસ્તુઓનો ઉપયોગ કરીને પણ આ સંવાદ બનાવી શકો છો। જેમ કે હાઉ મેની બટન્સ છે તો અહીંયા હાઉ મેની ચોકલેટ્સ હાઉ મેની કંપાસ બોક્સ પછી જો દ્રવ્યવાચક શબ્દ હોય તો હાઉ મચ સુગર હાઉ મચ ટી હાઉ મચ વીટ આ રીતે તમે શબ્દોનો બીજા શબ્દોનો ઉપયોગ કરીને આ સંવાદ બનાવી શકો છો। પરીક્ષામાં આ રીતે સંવાદ પૂછાય તો ખાસ તમારે એ ધ્યાનમાં રાખવાનું છે કે દ્રવ્યવાચક શબ્દ હશે તો હાઉ મચ વડે બનાવશો અને ગણી શકાય તેવી વસ્તુઓ હશે તો હાઉ મેની વડે બનાવશો। તો અહીંયા તમારે આ સંવાદ ખાસ એટલા માટે સમજવાના હતા કે પરીક્ષામાં આ રીતે નીચે ક્લ્યુ આપે છે શબ્દો અને તમને એવું કહે કે નીચેના ક્લૂનો ઉપયોગ કરીને બીજો સંવાદ બનાવો તો તમને આવડવો જોઈએ। સંવાદ આ જ રીતે બનાવવાનો હોય છે। ફક્ત તમારે એ ધ્યાનમાં રાખવાનું કે ગણી શકાય તેવી વસ્તુ હોય તો હાઉ મેની વડે પ્રશ્ન પૂછશો અને ગણી ન શકાય તેવી દ્રવ્યવાચક વસ્તુઓ હોય પ્રવાહી વસ્તુઓ હોય તો તમે હાઉ મચ વડે પ્રશ્ન બનાવશો। હવે આપણે આગળની એક્ટિવિટી જોઈશું એક્ટિવિટી નંબર 5। એક્ટિવિટી નંબર 5 બહુ જ ઇઝી છે। ચિત્રના આધારે આપણે અહીંયા ખાલી જગ્યા ભરવાની છે તો સ્ટાર્ટ કરીશું। લુક એટ ધ પિક્ચર્સ ચિત્ર જુઓ। ધ પિક્ચર્સ ટેલ અઝ અ સ્ટોરી અને આ ચિત્રો આપણને એક વાર્તા કહે છે। પુટ ધ કરેક્ટ નંબર્સ અંડર ધ પ્રોપર પિક્ચર્સ પહેલાં તો આ પિક્ચરની નીચે સાચા નંબર લખવાના છે એન્ડ ફિલ ઇન ધ બ્લેન્ક્સ અને પછી આપણે અહીંયા વાક્યો એટલે કે આ ખાલી જગ્યામાં શબ્દો લખી અને પછી વાક્ય વાંચવાનું છે। તો ચાલો સ્ટાર્ટ કરીશું હવે। જુઓ અહીંયા તમે જોઈ શકો છો કે
આ ચિત્ર છે તેમાં આ એક પક્ષી છે, છોકરીના હાથમાં પક્ષી છે અને તેની પાંખ તૂટેલી છે અને સામે તેની મમ્મી છે કે જે તેની સંભાળ લઈ રહી છે. પછી તમે જોઈ શકો છો કે આ છોકરીને એક પક્ષી જે છે તે ઘાયલ અવસ્થામાં એટલે કે ઇન્જર બર્ડ મળે છે રસ્તા ઉપર પડેલું. આ ચિત્રમાં પક્ષીને છોકરી ઉડાવી દે છે અને આ ચિત્રમાં નીચેના કે છોકરી પક્ષીને દાણા ખવડાવે છે અને પાણી પીવડાવે છે. આ ચિત્રમાં ઘાયલ પક્ષીને છોકરી રડતી હોય તે રીતે દુઃખી થઈને લઈને આવે છે અને તેની મમ્મીને બતાવે છે. એટલે હવે આપણે આ મેં તમને સમજાવ્યું, હવે આપણે પહેલાં સાચા નંબર એટલે કે સ્ટોરી કઈ પ્રમાણે હોય તો પહેલાં રસ્તા ઉપર ઘાયલ પક્ષી મળે છે ચાલતા જઈને છોકરી જતી હોય તો આ થશે એક નંબર. પછી તેને ઉઠાવી લે છે અને ઘરે લઈને આવે છે અને તેની મમ્મીને બતાવે છે એટલે આ થશે બે નંબર. ત્યાર પછી તેની મમ્મી અને છોકરી બંને જણા એ જે ઘાયલ પક્ષી છે તેની રક્ષા કરે છે, તેની સારવાર કરે છે એટલે તે થશે ત્રીજો નંબર. ત્યાર પછી તે સારું થઈ જાય છે એટલે તેને દાણા ચણાવે છે અને પાણી પીવડાવે છે એટલે આ થશે ચાર નંબર. પક્ષી એકદમ સરસ થઈ જાય છે એટલે છોકરી તેને આકાશમાં ઉડાવી દે છે એટલે આ થશે પાંચ નંબર. તો આપણે નંબર મારી દીધા છે, હવે આપણે તેના આધારે અહીંયા ખાલી જગ્યા ભરીશું. તો અ ગર્લ સો અ વન્ડર્ડ બર્ડ, વન્ડેડ એટલે ઘાયલ. બ્લેન્ક ગેવ ટ્રીટમેન્ટ ટુ ધ બર્ડ એટલે કે ખાલી જગ્યા પક્ષીને ટ્રીટમેન્ટ એટલે જે પણ ઉપચાર છે તે આપે છે. એટલે હવે અહીંયા ગેવ છે ભૂતકાળનું ક્રિયાપદ છે અને અહીંયા એક અને બે, જો એક જ હતો તો સી ગેવ પણ અહીંયા બે જણા તેને ટ્રીટમેન્ટ આપી રહ્યા છે એટલે અહીંયા આપણે બહુવચનમાં લખીશું ધેય ગેવ ટ્રીટમેન્ટ ટુ ધ બર્ડ. ત્રીજું છે સી ટુ કેર બ્લેન્ક બર્ડ એટલે કે સી ટુ કેર ઓફ ધ બર્ડ. ચોથું છે આફ્ટર સમ ડેઝ બ્લેન્ક સેટ ધ બર્ડ ફ્રી એટલે કે અહીંયા જોવાય છે કે થોડા દિવસ પછી ફ્રી એટલે મુક્ત કરી દે છે પક્ષીને. એટલે કોણ કરે છે તો અહીંયા છોકરી છે જોવાય છે કે જે પક્ષીને આકાશમાં ઉડાવી રહી છે એટલે અહીંયા આપણે સી યુઝ કરીશું. સી સેટ ધ બર્ડ ફ્રી. પાંચમું છે સી વેન્ટ હોમ એન્ડ સર્વડ ધ બર્ડ બ્લેન્ક હર મધર એટલે કે તે ઘરે આવે છે અને પક્ષીને તેણીની માતાને બતાવે છે એટલે અહીંયા શું આવશે ટુ. ધ બર્ડ બ્લેન્ક અવે ઇન ધ સ્કાય પક્ષી આકાશમાં ઉડી જાય છે અને ભૂતકાળમાં ફ્લાયનું થાય ફ્લ્યુ. હવે આ વાક્યો આડા આવડી છે તેને આપણે પહેલાં સાચા નંબર આપી દઈએ. તો પહેલું થશે આ અ ગર્લ સો અ વાઉન્ડેડ બર્ડ એટલે કે ઘાયલ પક્ષીને જોવે છે. બીજું થશે સી વેન્ટ હોમ એટલે આ સી વેન્ટ હોમ એન્ડ સર્વડ ધ બર્ડ ટુ હર મધર આ બીજા નંબરનું થશે. ત્રીજા નંબરનું થશે ધે ગેવ ટ્રીટમેન્ટ ટુ ધ બર્ડ. ચોથા નંબરનું થશે સી ટુ કેર ઓફ ધ બર્ડ. પાંચમા નંબરનું થશે આફ્ટર સમ ડેઝ સી સેટ ધ બર્ડ ફ્રી. અને છેલ્લું જે વધ્યું તે ધ બર્ડ ફ્લ્યુ અવે ઇન ધ સ્કાય. તો વિદ્યાર્થીઓ આ તમારે તમારી નોટબુકમાં લખી દેવાનું છે અને ચોપડીની અંદર તમારી પાસે ટેક્સ્ટબુક છે તો ટેક્સ્ટબુકમાં સાચા નંબર મારી અને આ ટેક્સ્ટબુકમાં ફિલ ઇન ધ બ્લેન્ક્સ ભરી દેવાની છે અને પછી તમારી નોટબુકમાં તમારે આ ખાલી જગ્યા લખી દેવાની છે. હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. થેન્ક યુ.